हरे कृष्ण माता जी, सादर प्रणाम। હરે કૃષ્ણ માતાજી, અત્યારે લાઈવ બતાવે છે તે માતાજી? હરે કૃષ્ણ, બોલો માતાજી. હા માતાજી, ઉપર લાઈવ લખેલ આવે છે સ્ક્રીન ઉપર. હા હા, લાઈવ છે માતાજી, અમે મંદિરથી જ લાઈવ છે. ઓકે માતાજી. મોબાઈલ સही करना चाहते હમ. हैं
હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, પ્રણામ. હરે કૃષ્ણ માતાજી, કોષની સમાન. હરે કૃષ્ણ. અવાજ ને વિડીયો બરાબર છે? હરે કૃષ્ણ. હા, અવાજ થોડો બેકગ્રાઉન્ડમાં પેલું સાઉન્ડ આવે છે થોડું. વિડીયો બરાબર. तो बैकग्राउंड का नहीं नहीं वो आवाज आ रहा है ना, फैन बंद कर दो आप फिर तो चलेगा। उधर का चला। હવે બરાબર છે? હરે કૃષ્ણ. વિક્રમી પ્રભુજી માતાજી, અવાજ તો ક્લિયર આવે છે. વોલ્યુમ બેકગ્રાઉન્ડમાં હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ દંડ પ્રણામ. બેકગ્રાઉન્ડમાં કઈ ઇશ્યુ નથી ને? બેકગ્રાઉન્ડ એટલે શું? અવાજનો ઇશ્યુ આવે છે તમને? અવાજનો ખાલી અવાજનો. હવે હવે પણ હરે કૃષ્ણ. હવે બરાબર છે? હવે કઈ ડિસ્ટર્બન્સ છે? બેકગ્રાઉન્ડમાં પેલું ફેનનો યા છે એનો અવાજ આવી રહ્યો છે. હવે હવે નથી. હવે ફેન બંધ થઈ ગયો છે પ્રભુજી. ક્લિયર? હા, હવે બરાબર છે. થોડું હા, આવો ચાલતું વોઇસ, માતાજી વોઇસ તો બરાબર છે. બરાબર છે ને? બધું સ્ક્રીન વ્રીન બધું બરાબર છે ને? હરે બોલ. હા, બરાબર છે. હરે કૃષ્ણ મીના માતાજી. હરે કૃષ્ણ માતાજી, દંડ પ્રણામ. ખુલ્લાય મેંગલુરુ તમારું ખૂબ ખૂબ સ્વાગત કરે છે. આપણે બધા જોડાય તો 2 મિનિટ કીર્તન લઈ લઈએ. નમો વિષ્ણુપદાય કૃષ્ણપૃષ્ઠાય હરે કૃષ્ણ માતાજી. કૃષ્ણ શ્રીમતે ભક્તિવેદાંત સ્વામી ઇતિ નમસ્તે સરસ્વતી દેવી ગૌરાંગ પ્રચારિણી निर्विशेष शून्यवादी पाशतादिशतारि जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैता गदाधर श्रीवासादि गौरा भक्तवृंद हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો દિવસ 13 અધ્યાય 13 જ્ઞાન યોગ શરૂઆત આપણે કરી રહ્યા છે. શરૂ કરીએ મંગલાચરણથી. સ્ક્રીન બરાબર છે વિક્રમી પ્રભુજી? હા માતાજી, બરાબર છે. હવે કોઈ ડિસ્ટર્બન્સ નથી ને પ્રભુજી? બરાબર. તો ઇસ્કોન પ્લાય શ્રી દાદા ગોવિંદ મંદિર તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે છે. મંગલાચરણથી શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનાશલાકયા ચક્ષુર્મિલિतं येन तस्मै श्रीगुरुवे
श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप तदा मह्यं ददाति स्वपदान्तिकम् वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातां सगणा रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीशाखावितांश्च हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेशे गोपिकान्ता राधकान्ता नमोऽस्तुते तप्त काञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वञ्चाकल्पतरुभ्यश्च कृपासिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः अनंतकोटि वैष्णववृंद की जय जय श्रील प्रभुपाद की जय गुरु महाराज की जय भगवद गीता की श्री गुरु जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंदा श्री अद्वैत गदाधर शिवसादि गौर भक्तवृंदा जय हो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंदा श्री अद्वैत गदाधर शिवसादि गौर भक्तवृंदा हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण સર્વને ખૂબ ખૂબ આભાર જોડાવા માટે જિજ્ઞાસા માતાજી તમારો હેન્ડ રેસ છે હરે કૃષ્ણ માતાજી, આપણે રેકોર્ડિંગ સ્ટાર્ટ કરવાનું છે કે ના માતાજી લાઈવ જઈ રહ્યું છે ગવર્મેન્ટ રેકોર્ડિંગ કોણ કરી શકે છે તમારા તરફથી તો લેપટોપમાં હોય તો પ્લીઝ કરો સ્ટાર્ટ રેકોર્ડિંગ માતાજી મારી પાસે નથી. કંઈ નહીં માતાજી આપણે લાઈવ જઈ રહ્યા છીએ તો વાંધો નહીં હશે માતાજી મેં રેકોર્ડિંગ ચાલુ કર્યું છે. હરી બોલ ખૂબ ખૂબ આભાર વિક્રમ પ્રભુજી ખૂબ ખૂબ આભાર તો ચલો ખૂબ સરસ જ્ઞાન યોગની શરૂઆત કરીએ આપણે ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ પ્રકૃતિ પુરુષ અને ચેતના તો અહીંયા જોઈ શકો છો ને કે આપણે હમણાં સુધી કર્મયોગ પછી ચાલુ થયો ભક્તિ યોગ 6 અધ્યાયો ભગવાને આપણને જ્ઞાન આપ્યું અને ભક્તિ કેવી રીતના કરવી અને હું જ્યાં સુધી સમજું ત્યાં સુધી કાલે આપણે જે ભક્તિ યોગનું અધ્યાય જોયો એમાં નાનામાં નાની જેણે પણ સેવા કરી હોય તો એના માટે હું ખૂબ કહેવાય ને કે ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જે રીતના ખિસકોલી રામ સેતુ બનતો હતો ત્યારે હનુમાનજીના બધા કહેવાય ને કે સેનાઓ એક મોટા મોટા પાષાણ પથ્થરો ઉઠાવીને રામ સેતુની એ રામ સેતુ બનાવી રહ્યા હતા તો ખિસકોલી પણ વચ્ચે વચ્ચે જાય છે કે હું પણ આટલા નાના એના હાથોથી નાના જો કંકણ લઈને એ ગેપ ફિલ કરતો તો હું વિચારું પહેલાં તો એને નકારવામાં આવે છે કે આ શું વચ્ચે વચ્ચે આવે છે કહ્યું જ્યાં એને એક ઠપકો પડે છે ત્યાં એ ભગવાનના ચરણમાં પડે છે તો ભગવાનને પ્રાર્થના કરે છે કે મને પણ તમારી સેવા કરવી છે અને ભગવાનની કૃપા થકી આપણે આ સેવા કરવાને લાયક બનીએ છીએ એવું આજે આપણે જાણવાના છે જ્ઞાન યોગ અને ભક્તિ યોગમાં સદર દ્રઢતા કેવી રીતના આવે કર્મ કેવું કરવું એના વિશે આપણે જ્ઞાન મેળવ્યું ભગવાન પાસેથી ભગવાને જ્ઞાન આપ્યું ભક્તિ કેવી રીતના કરવું અને ભક્તોના લક્ષણો શું છે એના વિશે ચર્ચા કરી હવે એમાં સુદૃઢ કેવી રીતના આવે આપણે એમાં દ્રઢતા આપણે કેવી રીતના અને એમાં કેવી રીતના આપણે જળવાયેલા રહે ને એ જ્ઞાન દ્વારા આપણા જીવનમાં કેવી રીતના શુદ્ધતા આવે એના વિશેની ચર્ચા આપણે કરવાના છે જ્ઞાન યોગમાં અને 13મો અધ્યાય ક્ષેત્ર કે વિભાગ યોગ હવે આગળ વધતા જઈએ ઓવરવ્યૂ લઈએ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ માતાજી, દીપેશ્વરી માતાજીનો એડ્રેસ છે. હરે કૃષ્ણ માતાજી, દીપેશ્વરી માતાજી. હરે કૃષ્ણ માતાજી, જીતેન્દ્ર ગોપેશ. હા પ્રભુજી, હરે માતાજી આ લાઈવ કર્યું છે તો કઈ ચેનલ ઉપર લાઈવ છે? આ
પ્રભુજી આ ગૌર પ્રભુજીએ મને છે ને આમાં ટેમ્પલમાં લાઈવ કરીને આપવું છે. માતાજી આપણે લોકલ હા રેકોર્ડિંગ કરવાનું છે આપણે, હા અને પછી ગુજરાતી ચેનલ ઉપર આપણે અપલોડ કરવું છે. હા હા તો હા તો પ્રભુજીએ મને કીધું છે કે હું પછી કરી આપીશ, તો હું લાઈવ સ્ટોપ કરી ઓકે. દઉં. ના ના, તમારે લોકલ રેકોર્ડિંગ થઈ જતું હોય ને તો લાઈવ સ્ટોપ કરીને કરી શકાય, તો ગવર્મેન્ટ પ્રભુ ટ્રાન્સફર કરી દે તો વાંધો નથી પછી. હા એમણે કીધું હું ટ્રાન્સફર કરી આપીશ તમને. ભલે માતાજી, કાંઈ વાંધો નહીં. હા હરે વિક્રમી હરે પ્રભુજી કૃષ્ણ. રેકોર્ડિંગ કરી રહ્યા છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા પ્રભુજી વિક્રમી પ્રભુજી રેકોર્ડ કરી રહ્યા છે, તો હું સ્ટોપ કરું કે લાઈવ કે કન્ટિન્યુ રાખું? ના, રેકોર્ડિંગ માતાજી ચાલુ હોય તો વાંધો નથી, લાઈવ ની જરૂર નથી આપણે, કારણ કે આપણે સેન્ટ્રલ ચેનલમાં નથી અપલોડ કરતા આપણા હા વિડીયોઝ. હા એટલે એટલે માતાજી અવાજ તો રાખો, અગર બાય ચાન્સ લાઈટ જતી રહી તો પ્રોબ્લેમ થઈ જાય. ઠીક છે, તો લાઈવ સ્ટોપ કરું. રહેવા દો ને માતાજી. ઓકે ચાલશે ચાલો. તો અધ્યાયની ઝાંખી. અર્જુનના 6 પ્રશ્નો. કૃષ્ણ ક્ષેત્ર જ્ઞાન અને જ્ઞાનનું વર્ણન કરે છે. જ્ઞાન પ્રાપ્ત કરવાની પ્રક્રિયા શું છે? હવે આપણે આ પ્રોસેસમાં આવવાના છે. પ્રક્રિયામાં જ્ઞાનનો પ્રદાન અને પ્રકૃતિ પુરુષ અને તેમનો સંગ, જ્ઞાન ચક્ષુ જ્ઞાનની દ્રષ્ટિ. તો આપણે મોટામાં મોટી હંમેશા ઝાંખીમાં જ સમજી લેવાનો પ્રયત્ન કરવાનો છે, અને પછી આપણે આ શ્લોકા ટુ શ્લોકા જઈશું. હા ને? તો આ અધ્યાય ખૂબ જ ડીપ છે. ક્ષેત્ર એટલે કે આપણી સરળ ભાષામાં સમજવાનો પ્રયત્ન કરો કે જગ્યા. ક્ષેત્રજ્ઞ. ચલો તો પહેલાં હું એ ડીપમાં જવા પહેલાં 6 પ્રશ્નો લઈ લે, પછી સ્ટાર્ટ કરીએ. હમણાં ઝાંખીભર નથી જવું. તો 12મા અધ્યાયનો નિષ્કર્ષ ભક્તિ છે. શું છે અધ્યાયનો નિષ્કર્ષ? શું છે? ભક્તિ છે. તો પછી છેલ્લા 6 અધ્યાયમાં જ્ઞાન શા માટે રજૂ કરવામાં આવ્યું? હા ચલો બોલો, પ્રશ્નોથી શરૂઆત કરીએ. ક્ષેત્રજ્ઞથી શરૂઆત કરું, મને પ્રશ્નથી જ શરૂઆત કરું. જ્યારે ઝાંખીમાં જ આપણે ડિસ્કશન કરી લઈએ તો સારું પડે. પણ આ અધ્યાય ખૂબ જ ટેકનિકલી ખૂબ ડીપ છે. લેવલ 2માં આપણે ખૂબ સારી રીતે સમજશું, પણ હમણાં ખાલી ઓવરવ્યૂ લઈએ. તો અહીંયા ભગવાને નિષ્કર્ષ આપી દીધું કે આપણે ભક્તિ જ કરવાની. ભક્તિ દ્વારા, સેવા દ્વારા જ. ભક્તિ એટલે કેવી ભક્તિ? ખાલી ભગવાનનું નામ નહીં, ભગવાનની સાથે ભગવાનની સેવા. અને ભગવાને આપણને દરેક વિધિ વિધાનોનું કીધું કે આ નથી થતું તો આવી રીતના કર, આવું ના થઈ શકે તો આવી રીતના મને બચ. હે ને? તો આપણે તો ઘણા બધાએ લક્ષ્મી સેવા, હે ને, આપણે એવા હવે કહેવાય કે આપણે ઘર બેઠા આપણે ભગવાનની સેવા કરી શકીએ છીએ. તો આપણે શું કરી શકીએ ઘર બેઠા? તો કાલે આપણે જે જોયું મંદિરની સ્લાઇડમાં, તો તમારામાંથી ઘણા બધાએ કોન્ટ્રીબ્યુશન આપ્યું હશે. થોડો ઘણો ફાળો જે આપણે આપણી રીતે કરી શકીએ. તો જરૂરથી જેણે પણ ફાળો આપ્યો હોય એમના માટે આપણે છેલ્લે એક માળા વધારે કરીશું. જુઓ, માળા કરવાનું મહત્ત્વ તમે બધા જ જાણતા હશો, જૂના જે નવા પાર્ટિસિપન્ટને, કે આપણે 12 જણ, 15 જણ, 20 જણ, 25 જણ, 25 વાર શું બોલીએ? હરે કૃષ્ણ મહામંત્ર બોલીએ. સાથે સાથે 108 માળાની જે આપણે મણકાની 108 માળા મણકાની આપણે જેમ એક માળા કરીએ એ બોલાય. તો કેટલું સરસ ને! તો જરૂરથી આપણે આ 2 માળાનું કે ને જપ યજ્ઞ જરૂર કરીશું, જેણે ફાળો આપ્યો હોય એકાદશીને માટે. જેથી કરીને શ્રી રાધા ગોવિંદજીની એમના પર કૃપા થાય અને એવી રીતે આપણને પ્રેરણા આપે કે આપણે નાનામાંથી નાની સેવા ભગવાન માટે કરી શકીએ. તો છેલ્લા 6 અધ્યાયમાં જ્ઞાન શા માટે રજૂ કરવામાં આવ્યું છે? જ્ઞાન જે પ્રક્રિયા,
જે પ્રક્રિયા કેવી રીતના એ પ્રક્રિયામાં આપણે એ શુદ્ધતામાં આવે એ પ્રક્રિયા છે. ભગવાને આ જ્ઞાન યોગના અધ્યાયમાં આપણને હવે આપણા શરીરનો એ શરીરના જ્ઞાતા કોણ છે એના વિશેની જ્ઞાન આપણને આપવું છે. તો હકીકતમાં સમગ્ર ભગવદ્ ગીતા એ શું છે? સમગ્ર ભગવદ્ ગીતાનું સાર જે પહેલાંથી 6 અધ્યાયનું કામ દ્વારા ભક્તિ કેવી રીતે પ્રાપ્ત કરવી તેની ચર્ચા કરે છે. પહેલા 6 અધ્યાય કામ કર્મ દ્વારા, હે ને, પછી છેલ્લા 6 જ્ઞાન દ્વારા તેને કેવી રીતે પ્રાપ્ત કરવું તે વર્ણવે છે, અને મધ્ય 6 ભક્તિની ચર્ચા કરે છે, હે ને. તો મધ્ય એટલે જે આપણે જો કે હે ને હીરાની વીંટીને આપણે કેવા ડબ્બામાં સાચવીને રાખીએ કેમ અનમોલ છે, એવી રીતના ભક્તિ પણ ખૂબ અનમોલ છે. આને 2 સપોર્ટર છે. કર્મ કેવું હોવું જોઈએ, કેવી રીતના કર્મ દ્વારા આપણે ભક્તિ પ્રાપ્ત કરી શકીએ, અને જ્ઞાન દ્વારા એને આપણે જાળવી શકીએ, એ પ્રોસેસમાં આવી શકીએ. તો ઉપરાંત 12મા અધ્યાયમાં કૃષ્ણે સમજાવ્યું કે કેવી રીતે તેઓ વ્યક્તિગત રીતે તેમના ભક્તોને જન્મ અને મૃત્યુમાંથી મુક્ત કરે છે. તેથી છેલ્લા 6 પ્રકરણો ભૌતિક વિશ્વમાંથી પોતાને બહાર કાઢવા માટે જરૂરી દાર્શનિક જ્ઞાન પ્રદાન કરે છે. કયું જ્ઞાન? દાર્શનિક. અને આપણને એ માર્ગદર્શક તરીકે અને જ્ઞાનનો ઉપયોગ માયાથી અડગા રહેવામાં અને કૃષ્ણ પ્રત્યેના આસક્તિમાં મદદ કરે છે. જો જ્ઞાન પ્રાપ્ત કરવાથી જ, અને આ જ્ઞાન આપણે પ્રાપ્ત કર્યું બરાબર છે, પણ એને પ્રોસેસમાં કેવી રીતના આપણા જીવન જે દિનચર્યામાં લાવવું, એ કેવી રીતના માયાથી, હવે આપણે ચર્ચા કરતા હોય છે કે માયા ખૂબ જ આપણે કહે ને કે આંખ બંધ કરીએ એટલે આપણે હજારો વિચારો આવે, તો એની કેવી રીતના એ માયાથી આપણે કેવી રીતના અડગા રહેવાનું છે, હે ને. એ દરેક કર્મમાં કેવી રીતના આપણે ભક્તિને જોડી લેવાનું છે, કર્મને જોડી લેવાનું છે. તો કૃષ્ણ પ્રત્યેના આસક્તિમાં આપણને શું કરશે? મદદ કરશે, એ જ્ઞાન હોવાથી. તેથી જ્યારે આપણે જ્ઞાનનો ઉપયોગ ભક્તિ પ્રાપ્ત કરવાના સાધન તરીકે કરીએ છીએ ત્યારે તે ભક્તિનો એક ભાગ બની જાય છે, એક દિનચર્યા આપણી બની જાય છે. જેવું શ્વાસોશ્વાસ લઈએ છીએ તો ખબર નથી પડતી ને, એવી રીતના જ આપણે જ્યારે ભગવાનનું નામ સતત અભ્યાસ દ્વારા કરીશું, એ જ્ઞાન જે આપણને સતત આપણે કહીએ ને કે ભગવાને કીધું ને કે બધી જ જગ્યાએ છે, તો સૂર્ય ચંદ્ર, હા, જે જો એ ભગવાનનું આપણને દર્શન કરવા છે, જે સૌથી બેસ્ટ એક્ઝામ્પલ છે જ્યારે આપણે પાણી ગ્રહણ કરતા હોય તો સ્વાદ, પ્રસાદ લેતા હોય તો સ્વાદ, બોલતા હોય તો જે શુદ્ધ જે કહેવાય ને શુદ્ધ નામ આપણે જીવાથી લઈએ છીએ, તો એ જીવા પણ આપણને શું કરે છે? મદદ કરે છે. જે અભ્યાસ, પ્રયાસ, અને 2 ઉંગળીનો ફરક જે આપણે જાણવાનો પ્રયત્ન કરે છે કે પ્રયાસ અને ભગવાનની કૃપા. તો આ ભક્તિનો એક ભાગ કેવી રીતના બની જાય ને જીવન, આપણે આટલા જન્મો અને હમણાં પણ આપણે કેટલા વર્ષો આપણો એક સ્વભાવ બની ગયો છે ને, એક ગુણ છે આપણામાં, એ તરત એને કેવી રીતના આપણે એને એપ્લિકેશનમાં લેવું, એ માટેનું આ અધ્યાય આપણને સમજાવવામાં આવશે કે કેવી રીતના જ્ઞાન દ્વારા આપણે ભક્તિમાં આપણે પોતાને જાળવી શકીએ. તો અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હું પ્રકૃતિ તથા પુરુષ, ક્ષેત્ર તથા ક્ષેત્રનો જ્ઞાતા તેમજ જ્ઞાન તથા જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે કુંતી પુત્ર, આ શરીર ક્ષેત્ર કહેવાય છે. શું કહેવાય છે? ક્ષેત્ર. અને જે આ ક્ષેત્રને જાણનારો છે તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે. ક્ષેત્ર તો આ શું છે? આ શરીર આપણા માટે શું છે? કર્મ કરવાનું એક સાધન, જે મનુષ્ય દેહ આપણને મળ્યો છે. એને એક સરળ ભાષામાં સમજવાનો પ્રયત્ન કર્યો તો આ શરીર ક્ષેત્ર કહેવાય છે. જે આ ક્ષેત્રને જાણનારો છે તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે. તો પ્રકૃતિ તો કયું? તો ભૌતિક પ્રકૃતિ. પુરુષ તો પ્રકૃતિનો ભોગવનાર. ક્ષેત્ર શરીર, અને ક્ષેત્રજ્ઞ શરીરમાં નિરક્ષક આત્મા પરમાત્મા, બધા શરીરને જાણનાર. અને જ્ઞાનમ જ્ઞાન, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞને સમજવું. જ્ઞાનનો ધ્યેય પરમાત્મા, જે આપણા હૃદયમાં રહેલા પરમાત્મા. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞને સમજવું એ જ્ઞાનમ કહેવાય છે. આ 2 વસ્તુને સમજવાવાળો ભક્તિમાં ઉન્નત થઈ જાય છે અને એનું જીવન
કેવું થઈ જાય છે? એ ભગવાનની સેવામાં, ભક્તિમાં એ આગળ વધવાની પ્રક્રિયામાં આવી જાય છે. અર્જુને ભગવાનને પૂછ્યું કે ક્ષેત્ર કે વિશે જવાબ આપો. તો સરળ ભાષામાં આપણે જોઈએ કે જો આત્મા અને પરમાત્મા બંને ક્ષેત્રજ્ઞ અથવા શરીરના જાણનારા હોય તો આત્મા અને ભગવાન કૃષ્ણ વચ્ચે શું તફાવત છે? કોઈને ખ્યાલ છે? આત્મા અને પરમાત્મા બંને ક્ષેત્રજ્ઞ અથવા શરીરના જાણનાર હોય તો આત્મા અને ભગવાન કૃષ્ણ વચ્ચે શું તફાવત છે? કોઈને ખ્યાલ છે? ખૂબ જ સરસ, અહીંયા તમે જોઈ શકો છો, ચિત્ર તમારા સમક્ષ છે. બેલા માતાજી, હરે કૃષ્ણ. સચ્ચિદાનંદ તમને દેખાઈ રહ્યું છે? માતાજી. હરે કૃષ્ણ. આત્મા અને ભગવાન કૃષ્ણ વચ્ચેનો શું તફાવત છે? પરમાત્મા શરીર, ભગવાન કૃષ્ણ એટલે પરમાત્મા તરીકે આપણા હૃદયમાં રહેલા છે, હે ને? ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વિશે સમજાવું. કોઈને કન્ફ્યુઝન છે? તૃપ્તિ માતાજી, જ્યોતિ માતાજી, તમને કોઈ કન્ફ્યુઝન છે એના ઉપર? ક્ષેત્ર એટલે કે શરીર, અને જે આ શરીરને જાણે છે તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે. તો આ શરીર શાનું બનેલું છે? પંચમહાતત્વથી. પંચમહાભૂતો. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા એ જે બાહ્ય જે છે, જે પંચમહાભૂતથી બનેલું છે. પછી સબટલ બોડી છે, માઇન્ડ, મન, અહંકાર અને બુદ્ધિ. પછી જે છે, જે એક લેયર છે, જે લેયર છે, તમે જુઓ કે એ આત્મા, આપણે જે શરીરને પોતાનું માની રહે છે, પણ એમાં પણ આત્મા શું છે? એ સચ્ચિદાનંદ, એ ભગવાનનો અંશ છે. આપણે બાહ્ય રીતે, ભૌતિક રીતે એને કે શણગારવામાં, એની જે કમ્ફર્ટ આપવામાં આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ, પણ આત્માને જે ગમે છે એ આપણે કરતા નથી. એ આપણે અધ્યાય 2માં પણ જોયું ને કે આપણે શરીરને સ્ટાર્ટિંગનું જે લેવલ હતું આપણું, જેમાં શરીર અને આત્મા વચ્ચેનો તફાવત, કે શરીર બદલાય છે પણ આત્મા એનું એ છે. આત્મા શું છે? અવિનાશી છે. તો એને ક્ષેત્રજ્ઞ. હવે આપણે એક્ઝામ્પલ લઈએ ખેતરનું. ખેતર છે અને એવા ઘણા ખેતરો હોય. હવે ખેતર મારું છે, બરાબર છે, એવા ઘણા ખેડૂતો છે, એ એમના પોતપોતાના ખેતર છે. પણ એનાથી પણ ઉપર કોણ છે? જે આ જગ્યા વિશે જાણે છે. એ શું કહેવાય એને? કોઈ ફોર એક્ઝામ્પલ જે ગવર્મેન્ટ ઓફિસર હોય એને ખબર હોય ને કે આ ક્ષેત્ર, આની જમીન છે, આની જમીન છે, આની જમીન છે, બરાબર છે. આવી રીતના જ ભગવાન બધા જીવોમાં પરમાત્મા તરીકે છે, રહેલા છે. ભગવાન બધા વિશે જાણે છે. આત્માને પોતાના શરીર સાથેનું જ્ઞાન છે, પણ ભગવાનને તો બધાના વિશે જ્ઞાન હોય. એ જ રીતે અહીંયા આપણે એને સમજવાનો પ્રયત્ન કરવો કે ક્ષેત્રજ્ઞ કોણ છે? એ બધાને જાણનારો છે. તે શું કહે છે? કે આ શરીરને જાણે છે તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે. તો શરીર એક ખેતર જેવું છે જ્યાં કર્મના બીજ વવાય છે, સારા કે ખરાબ. આત્મા એ ખેતરનો માલિક છે, જે ખેતરમાં શું વાવવું તે નક્કી કરે છે, હે ને? એટલે આત્મા. પરંતુ મોટા ભાગના લોકો ભૂલી જાય છે કે તેઓ આત્મા છે અને શરીર છે, હું જ છું એ માનવા લાગે છે. એટલી સરળ શબ્દોમાં આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે શું કહેવાય છે? કે આપણે નક્કી કરીએ છીએ. ખેતરના માલિક વિચાર છે કે મારે શું વાવવું, શું નક્કી. તો એ પ્રમાણે આપણે કર્મ કેવું કરવું,
એ કર્મને કેવી રીતના આપણે ભગવાન સાથે જોડાવા એના વિશેની આપણે જ્ઞાન લઈ રહ્યા છીએ, બરાબર ને? પણ એને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. ને આપણે આપણું શું થયું છે? આપણે ભૂલી ગયા છીએ. જેમ ખેડૂત ખેતરમાં પાક ઉગાડે છે પણ ખેતર પોતે ખેડૂત નથી, તેવી જ રીતે શરીર હું નથી. હું આત્મા છું જે શરીરમાં રહું છું. જ્યારે કોઈ બીમારી થાય અથવા દુઃખ મળે ત્યારે આપણે વિચારવું જોઈએ, આ શરીરને દુઃખ છે, મને નહીં. એ રીતે મન સ્થિર અને શાંત રહે છે. બહુ જ જરૂરી છે આને સમજવું. આ એકદમ પાતળી રેખા છે. હે ને? શું છે કે પેલી આપણે જ્યારે આસક્ત થઈ જાય, મને મારું માથું દુખે છે, મને આમ થાય છે, મને તેમ થાય છે, બરાબર, એવું જો આપણે વિચારવા લાગીએ તો આપણો એ ભય અને એ દુઃખ આપણને ખૂબ જ ત્રાસ આપે છે. પણ જ્યારે એ સમભાવ આવી જાય, જે એવું વિચારે છે કે મને નથી થયું, આ છે જ્ઞાન. આ જ્ઞાન દ્વારા જ આપણે ભક્તિમાં એકદમ દ્રઢ નિશ્ચયતા સાથે આગળ વધી શકીએ છીએ. આજે આપણામાંથી ઘણા બધા એવા મહાન કહેવાય ને કે એવા ભક્તો છે જે એજેડ છે, પણ તોય મંગલા આરતી આવશે, તોય લેવલ 1, લેવલ 2, લેવલ 3 કરશે. કેમ? કારણ કે જ્ઞાનને એમણે આત્મસાત કરવાનો એ પ્રયત્ન કરી રહ્યા છે. શું કરી રહ્યા છે? પ્રયત્ન. તો આને સમજવું. તો ભગવાન કહે છે, હે ભારત, તારે જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું. અને અહીંયા જુઓ, ભગવાન એક પરમાત્મા તરીકે આપણા હૃદયમાં, બધાના હૃદયમાં છે. અને ક્યારથી છે? તો 84 લાખ જન્મો ફેરીથી આપણે સાથેની સાથે છે. તો આપણને એવું લાગે કે પરમાત્મા છે, તો શું કામ આપણને એ જ્ઞાન નથી થતું? કેમ? તો એ કેટલા જન્મોની ધૂળ આપણા હૃદયમાં છે ને એકદમ ચોંટી ગઈ છે. એ ધૂળને કેવી રીતના સાફ કરવાનું? તો એ જ્ઞાન ભગવાન આપી રહ્યા છે કે ભક્તિ દ્વારા, એ કર્મ દ્વારા. અને કોના શરણમાં જવું જોઈએ? તો ગુરુના શરણ. ભગવાન. અને જ્યારે આપણે ખૂબ સરળ એક્ઝામ્પલ લઈએ કે સ્વિચ બોર્ડ છે. સ્વિચ બોર્ડમાં અહીંયા નાનું આપણું બાળક રમતું હોય તો આપણે એને શું કહીએ કે આ સ્વિચ બોર્ડ છે, ત્યાં હાથ નહીં લગાવતો, તને કરંટ લાગશે, બરાબર. પણ તો એ શું કે મને તો એ રમતા ના પાડ્યું હોય તો પહેલાં ત્યાં જઈને એ આંગળી નાખશે. જ્યાં સુધી એને કરંટ ના લાગે ત્યાં સુધી, એને અનુભવ ના થાય ત્યાં સુધી એ શું કરે? એ ત્યાં જવાનો પ્રયત્ન કરે. જેવો એને પહેલેથી જ એને મા બાપને પણ પોતાના અનુભવ છે, એ પોતાના પુત્રને કહે ને કે ના, આવું ના કરાય. પણ એની કરવાની જિદ્દ હોય, જેવી આપણી જિદ્દ. હે ને? ભગવાને આપેલા જ્ઞાનને ના, મારે તો આ જાણવું છે, મારે તો આ કરવું છે, મને તો આ અનુભવ છે. ભગવાને સરળ સહજ ભાષામાં આપણને ભગવદ્ ગીતામાં જ્ઞાન આપ્યું છે. પણ એ જ્ઞાન અજ્ઞાનતાના કારણે આપણાથી આ થતું હતું. હવે આપણને આ જ્ઞાન મળ્યું છે તો એને આપણે આત્મસાત કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. હે ને? ભગવાન 18મા અધ્યાયમાં એ પણ અર્જુનને કહે છે કે તારું તને જે ગમે એ કર. તો અહીંયા ભગવાન શું કહે છે? અહીંયા તમે જોઈ શકો છો આ ચિત્ર દ્વારા, મારું મન આ કહે છે આ કર. મારું મન, ભગવાન પરમાત્મા તરીકે બધું જ જોઈ રહ્યા છે. અને પછી છેવટે શું થાય છે? ભગવાન કહે છે ઓકે, તને આ કરવું છે ને, તારી જે ઈચ્છા છે તું પૂરી કર. તો એવો જન્મ આપણને આપણા જ કર્મોના લીધે મળે છે. જેવું આપણે છે ને, જેવી આપણી મતિ એવી આપણી ગતિ. તો આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવામાં આવે છે. આ મારું મંતવ્ય છે. ભગવાન કહે છે કે આ બંને વચ્ચેનો તફાવત તું સમજી જાય તો શું છે? એ જ્ઞાન છે. ભગવાન હંમેશા મહાભાવ, બુદ્ધિમાન કોને કહે છે? અર્જુનને શું કહે છે? પ્રોત્સાહિત કરે છે ને આપણા જેવા પતિત જીવોને પણ જ્ઞાન આપે છે. શું કહેવા માંગે છે કે આને સમજી જાય તો તમે જીવનના આ મુખ્ય મુદ્દાને, ઉદ્દેશને સમજી જાઓ તો તમારા માટે શું છે? સરળ ને સહેજ. આ તમે જોયું કે આ ખેતરનો માલિક છે.
આની આપણને વધારે ચર્ચા કરવાની જરૂર નથી, આપણે કરી ચૂક્યા છે. તો આગળ વધીએ. વિભિન્ન ઋષિઓએ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં કાર્યના ક્ષેત્ર તથા તે કાર્યના જ્ઞાતાના જ્ઞાનનું વર્ણન કર્યું છે. તે ખાસ કરીને વેદાંત સૂત્રમાં કાર્ય કારણના સર્વ ઉદ્દેશ સહિત પ્રસ્તુત કરવામાં આવ્યું છે. વિભિન્ન ઋષિઓએ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં કાર્યના ક્ષેત્ર તથા તે કાર્યના જ્ઞાતાના જ્ઞાનનું વર્ણન કર્યું છે. જ્ઞાતાના જ્ઞાન. તો અહીંયા ભગવાન વિશે બધા એવા ભગવાન પોતે રેફરન્સીસ આપી રહ્યા છે કે કોણ જ્ઞાતા છે. તો અન્નમય, પ્રાણમય, જ્ઞાનમય, અને પછી વિજ્ઞાનમય, અને પછી આવે છે શું છે છેલ્લું? આનંદમય. આ બધા તબક્કાઓ છે. એ તબક્કાઓ આપણે આગળના બીજા લેવલના આપણે એની ડિટેલમાં ચર્ચા કરીશું. તો આ એક સ્ટેજીસ છે જેમાં આપણે અન્નમય હમણાં અમુક કહેવાય ને કે એ આપણી ચેતના કઈ રીતે આનંદમય સુધી પહોંચે, તો એ ડિટેલ ચર્ચાઓ આપણે લેવલ 2માં કરીશું. તો 5 મહાભૂતો મિથ્યા, અહંકાર, બુદ્ધિ, અવ્યક્ત 10 ઇન્દ્રિયો તથા મન, 5 ઇન્દ્રિય વિષયો, ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સંગાત, ચેતના અને ધૈર્ય, આ સર્વને સંક્ષેપમાં કાર્યોના ક્ષેત્ર તથા તેમની આંતરક્રિયાઓ કહેવામાં આવે છે. સાંભળવું, બોલવું, જોવું, ચાખવું, કેવા પ્રકારનું, આ બધી શું છે? આ 5 મહાભૂતોનું આપણું આ શરીર, મિથ્યા, અહંકાર, બુદ્ધિ, અવ્યક્ત 10 ઇન્દ્રિયો અને આપણા 5 ઇન્દ્રિય વિષયો, એ શું છે? આ સર્વને સંક્ષેપમાં કાર્યોના ક્ષેત્ર તથા તેની આંતરક્રિયાઓ કહેવામાં આવે છે. વિકાર કીધું છે કેમ? તો એવી એ ઈચ્છાઓ જે આપણને શું છે? કર્મબંધનમાં બાંધે છે. કારણ કે તમારી પૂરી 5 સેન્સીસ એના ઉપર લાગી ગઈ હોય ને, એ ઇન્દ્રિયો એક જ વસ્તુ પ્રાપ્ત કરવામાં, અને સાથે સાથે મન, અહંકાર અને બુદ્ધિ એ આપણને શું કરે છે? એ તરફ વાળે છે. અને આપણે ચાહીએ છીએ કે આપણે સારું કંઈક ભગવાનના માટે સેવા કરે, પણ આપણા મનમાં હજી પણ તર્ક વિતર્કો ચાલુ છે. એ આપણને કરવા નથી, કારણ કે માયાનો એટલો પ્રબળ પ્રભાવ આપણા પર છે, જેથી કરીને આપણે એ સમજી જાણી શકતા નથી. પણ આ જ્ઞાન દ્વારા ભગવાન કહે છે કે આ જ્ઞાન તમને મળી જાય તો આપણે જીવનમાં તમારું જે લક્ષ્ય છે એને તમે પ્રાપ્ત કરી શકો છો. તો આ ઇન્દ્રિયો બેકાબુ થઈ જાય ને. ક્યારેક ક્યારેક આપણે જોઈએ કે આપણે એવું કોઈ ચલો આપણને કંઈ બોલી દીધું તો આખો દિવસ આપણું મનન એક જ વસ્તુમાં ચાલતું હે ને. એ જ કે આણે મને કીધું, પણ એ જ ભગવાન કહે છે ને કે તમે મને તમારું કર્મ અર્પણ કરો. તો તમે મન ભગવાનને અર્પણ કરો, તમે તમારા વિચારો ભગવાનને અર્પણ કરો, તો તમે એ વસ્તુનું મનન કરશો કે ભગવાનનું નામનું મનન કરશો? જેમાં બેલેન્સ તમારું શું થાય છે કે જમા થઈ રહ્યું છે. જેમાં જમા થાય એ વસ્તુ આપણે કરવી જોઈએ કે જેમાં આપણું એ ઉધાર રહે. જે જન્મના મૃત્યુના ચક્રીઓમાં આપણને લાગે. તમે આ જન્મમાં જે પણ ભગવાને કીધું ને અસફળ, અર્જુન પૂછે છે અસફળ યોગીનું શું? તો ભગવાન કહે છે કે એણે પુણ્ય કર્યા હોય તો પાછું એ પુણ્ય પૂરું થાય એટલે તમે પાછું આવવું પડે. પણ જે ભક્તો હોય એનું શું? તો એની ભક્તિ જો અધૂરી રહી જાય તો એ ભક્તની એને કૃષ્ણ ભાવના ભગવાનને સર્વેસા પોતાનો જીવનના જે શેષ ભાગો એને ભગવાનની સેવામાં લગાવી દીધા, તો એનું શું? તો એને પણ એવા કેવા તો એવા ભક્તના ઘરે જ્યાં જન્મ મળે, જેથી કરીને એના જીવનનો ઉદ્ધાર, એ ઉદ્દેશ પામી શકે. તો આ ઇન્દ્રિયો, તો આ મનન અને ચિંતનનું જે આપણે જે કે એક્ઝામ્પલ આપણે જોયું હમણાં, કે સતત બીજાઓના વિચારો કરતાં ભગવાનનું નામ, એ જમા જે તમે આજે જેટલું તમે કહે ને કે આધ્યાત્મિક જ્ઞાન તમે ભગવાનની સેવા જેટલી કરી હોય, ચલો 20%, 25% જે કરી હોય એ તમારી કેરી ફોરવર્ડ થાય બીજા જન્મ.
અને જો તમે એવા જ ભાગ્યશાળી હો, હા, એવી ગુરુની અસીમ કૃપા હોય તો તમે આ જ જન્મ કેમ. તો ભૌતિક જ્ઞાન આપણને ક્યાં સુધી છે? આ જીવન સુધી જ છે. આવતા શરીરમાં આપણને એ જ્ઞાન યાદ રહેવાનું છે. મેં ડૉક્ટર, હું ટીચર છું, તો શું મને આ જે મેં એજ્યુકેશન લીધું છે એ ફરી એ કેરી ફોરવર્ડ થવાનું છે? ના, પણ ભક્તિ જરૂર થાય છે. તો આ અહીંયા આપણે કહેવાનું તાત્પર્ય એ છે કે જે મનન આપણું ચાલતું હોય છે, હા, લોકોના વિશે, જે વિષયાત્મક જે ઇન્દ્રિય તૃપ્તિઓનું જે આપણે હર વખતે કરીએ છીએ ને કે હા મને આ જોઈએ, મને એમ જોઈએ, એ બધું કરવામાં જે આપણું ચિત્ત લાગેલું હોય છે, તો એ સચ્ચિતાનંદ નથી થતું ને. પછી એ મનન વિશે એ ડીલ થાય છે ભગવાન સાથે. આપણા પોતાના જ ઇન્દ્રિયો અને કર્મેન્દ્રિયો અને એના કારણે આપણે કર્મ બંધનમાં બનીએ છીએ. પરમાત્મા હંમેશા આપણને જ્ઞાન આપતા હોય છે કે ના આ ખોટું છે. તમે વિચાર કરો, હા, આપણા મનમાં એવા પ્રસંગો આપણા જીવનમાં થયા હશે જ્યાં આપણે કીધું કે આપણને મનમાં એક પ્રેરણા મળી હોય કે ના આ ખોટું છે, ના સારું છે. સારું થાય તો કે મેં કર્યું કરીને, હે, પણ ખોટું થાય તો આપણે હંમેશા ભગવાનને કહેતા હોય છે આ શું કર્યું તો મારી સાથે. પણ જે ભગવાન આપણા હૃદયમાં રહેલા છે, આપણને પ્રેરણા આપતા હોય છે, તો પણ એ પ્રેરણાને આપણે શું કરી રહી છે? ઇગ્નોર કરતા હોય છે. તો એક પાંજરામાં પક્ષી, આપણે જે પક્ષી શું બાહ્ય રીતે જે આપણે શરીરને પોષતું આવ્યું છે ને, એકદમ એને કમ્ફર્ટ આપવા માટે, હમણાં જ આપણે ચર્ચા કરી સ્ટાર્ટિંગમાં, હે ને, તો એને શું જોઈએ? એને કયો ખોરાક જોઈએ? જે એને બહારનું રાચ રચીલું જો ગમે, કે પછી એને જે ખોરાક રોજનો છે એ એના માટે સર્વાઈવલ માટે જોઈએ. આપણા પાસે ખૂબ મોટો બંગલો છે પણ ખાવા માટે 2 ટંક નથી, તો શું કેટલું જીવન ચાલવાનું? એ જ રીતે આત્માને જે ગમે છે, તમને આત્માનો ખોરાક શું છે? તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો ભગવાનનું નામનું જપ જે આપણને ભગવાનની સાથે જોડે છે. ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે બધા. 8 થી 12. આચાર્યોપાસનમ, કોની પાસે જવાથી આ જ્ઞાન પ્રાપ્ત થાય? આપણને કોણ આપણને જન્મ મૃત્યુ જરા વ્યાધિથી છુટકારો મેળવે ને? શીલા પ્રભુપાદનો આપણે અહીંયા ખૂબ સરસ દર્શન કરી રહ્યા છે. અને એમણે કરેલા આ જ્ઞાન આજે આપણે ગંગા આપણા એક મહાન ગુરુ જ આપણા માટે આ કર્મ કાર્ય કરી શકે છે. અને કોઈક તો જોવે ને, કડી, હા, આમાં ડાયરેક્ટ કનેક્શન તો ના જ થાય ને. તમે જ્યારે પ્લગ લગાવો તો કરંટ આવશે ને, તમે પ્લગ જ ના લગાવો તો કરંટ કેવી રીતના એક જોડાશે જ કેવી રીતના મોબાઈલથી? તો જોડાણ જોઈએ. તો એ જોડાણ માટે કોણ જોઈએ? હા, એ કડી કોણ છે? તો આપણા ગુરુ શીલા પ્રભુપાદ. ખૂબ જ એમને કેટલું બધાને એવું થતું હશે કે શીલા પ્રભુપાદે શું કર્યું, પણ એમણે જે કરેલો સંઘર્ષ, એમણે કરેલો જે તપશ્ચર્યા, એ શું છે? એ આજે આપણે જે જ્ઞાનની ગંગા છે એને આપણે આ જીવનનો લક્ષ્ય શું છે એને આપણે સમજી શકીએ છીએ. અને ખૂબ જ અગત્યનું જે છે, જે અહીંયા આપણા ઇસ્કોન કુલાઈ મેંગલુરુના પ્રેસિડેન્ટ આપણા હિઝ ગ્રેસ પરમ પૂજ્ય નમાનિષ્ઠ દાસ પ્રભુજીનો આપણે આભાર માનવો જોઈએ કે આટલા ચરણ સુધી આપણે પહોંચે. આ જ્ઞાનને આત્મસાત કરવાનો આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. તો ખૂબ જરૂરી છે કે આપણે આ આધ્યાત્મિક જ્ઞાનને કેવી રીતના આપણા રોજની દિનચર્યામાં લઈ શકીએ. તો ટાઈમ છે. ઉર્મિલા માતાજી છે. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ માતાજી. હા, હરે કૃષ્ણ માતાજી. એકવાર આ બધા શ્લોકો બોલી જાઓ, એકવાર ખૂબ જરૂરી છે આ શ્લોકાને એકવાર આપણે આ લઈ લઈએ. હા માતાજી. સ્લાઇડમાં હા, દેખાતા નથી માતાજી. સ્લાઇડ દેખાતી નથી. હરે કૃષ્ણ. ના એટલે નથી દેખાતું માતાજી. સ્લાઇડ નથી દેખાતી. હા, સ્ટોપ થઈ ગઈ છે માતાજી. કયા ચેપ્ટરમાં સ્ટોપ થઈ ગયો છે? ઓકે, હા, હમણાં આવ્યા હતા. હવે ખવાય છે મને. દેખાય છે? હા. હા માતાજી, બસ હવે દેખાણ. આ શ્લોક બધા બોલવાના છે ને માતાજી? હા હા. ઓકે અમાનિત્વમદ ભીત્વમહિંસા ક્ષાંતિરાજર્વમ આચાર્યોપાસનમ શૌચમ સ્થૈર્યમાત્મવિનિગ્રહ ઇન્દ્રિયાર્થેષુ વૈરાગ્ય મન અહંકાર એવ ચ જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનુદર્શનમ અશક્તિર અભિષ્વંગ પુત્ર દારગૃહાદિષુ નિત્યં ચ સમચિતત્વ મિષ્ટાનિષ્ટોપપત્તિષુ મયि ચાનન્યોગેન ભક્તિર્વ્યભિચારિણી વિવિક્તદેશ સેવિત્વમરતિ જર્ન સંસદિ અધ્યાત્મજ્ઞાન નિત્યત્વમ તત્વજ્ઞાનાર્થદર્શનમ એતજ્ઞાનમિતિ પ્રોક્તમ જ્ઞાનમ યદતો અન્યથા. હરે કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર તમારી સેવા માટે માતાજી. તો અહીંયા આપણે જોઈશું કે શું છે જ્ઞાન. વિનમ્રતા, દમ, વિહીનતા, અહિંસા, સહિષ્ણુતા, સરળતા, સદગુરુનો આશ્રય, પવિત્રતા, સ્થિરતા, આત્મસંયમ, ઇન્દ્રતૃપ્તિના વિષયોનો ત્યાગ, મિથ્યા અહંકારનો અભાવ, જન્મ મૃત્યુ જરા વ્યાધિના અનિષ્ટની અનુભૂતિ, વૈરાગ્ય, બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુઓની મમતાથી મુક્તિ, અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રતિ સંભાવ, મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિ ભાવ, એકાંતવાસની ઈચ્છા, સામાન્ય જનસમૂહથી અલિપ્ત હોવું, આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર અને પરમ બ્રહ્મની તાત્વિક શોધ. આ બધાને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું અને આ સિવાય જે કંઈ છે તે અજ્ઞાન છે. ખૂબ જરૂરી છે. અહીંયા આપણે એક માનવીના ભગવાન કેટલું સરસ માર્ગદર્શિકા આપણને આપે છે ને કે કેવું જીવન હોવું જોઈએ અને કેવું પ્રકારનો આપણો ગુણ આપણે કેળવવાના છે. હવે આપણે પોતાને આપણે અંદરથી આપણે કયા શેમાં શું આપણે વિનમ્ર છે, દમવિહીનતા, અહિંસામાં માનીએ છીએ, સહિષ્ણુતા એટલે કે સહનશીલતા છે આપણામાં, સરળતા, શું આપણે એવા સદગુરુનો આશ્રય લીધો છે જે આપણને આ જીવનના મૂલ્ય વિશે જણાવી શકે, પવિત્રતા કેટલી છે, સ્થિરતા, આત્મસંયમ, ઇન્દ્રતૃપ્તિનો વિષયનો ત્યાગ. આપણે ટીવી જોયા વગર, ન્યૂઝપેપર જોયા વગર, વાંચ્યા વગર આપણું જીવન આપણું છે ને સવાર નથી થતી, સાંજ નથી થતી, એક જીવનનું રૂટીન થઈ ગયું છે આપણું. પણ શું એ જ્ઞાનને આપણે આત્મસાત કરી રહ્યા છે? તો આ બધામાંથી પરે થઈને આપણે શું કરી શકીએ, હે ને? તો આ બધી વસ્તુ જેમ જેમ આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ એમાંથી આપણે આ બધા પ્રજલ્પાથી આ બધાથી આપણે શું થઈએ છીએ? હા, દૂર આપણાથી આ જ એકદમ કહે ને કે એ દિનચર્યા થઈ જાય. આપણે એ આપણા જીવનનો ભક્તિ એ આપણા જીવનનો ભાગ બની જાય. કારણ કે એક મનુષ્યને મનુષ્ય પાસેથી શું અપેક્ષા છે અને ભગવાન આપણને શું કહી રહ્યા છે કે શું જ્ઞાન છે, આ જ જ્ઞાન છે. આ જ્ઞાન હોવાથી આપણે આપણા જીવનમાં શુદ્ધતા લાવી શકીએ છીએ, હે ને? તો અહંકારનો અભાવ, આજે મને આણે કહી દીધું, પણ જો એ ભગવાને આપેલા જ્ઞાનને જો
વાગોળીએ, એ વાગોળતા રહેશું ને, અભ્યાસ કરતા રહેશું ને, તો એ આપણા જીવનમાં ઉતરી જશે. તો જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જેનો આપણને હંમેશા ભય છે. આજની તારીખમાં જેટલા પણ સાયન્ટિફિક જે પણ પ્રયોગો થયા છે એ શાના માટે થયા છે? હા, આજે લોકો કેમ મંગળના ગ્રહમાં જવાની ઈચ્છા વ્યક્ત કરે છે? કેમ? કેટલા વર્ષોથી આ એકનું એક કામ ચાલતું હતું. જન્મ મૃત્યુ જરાવ્યાથી પણ એ જ્ઞાનને આત્મસાત કરી નથી શકતા. કેટલું બી ભૌતિક જ્ઞાન તમે પ્રાપ્ત કરી લીધા પછી જો તમે આધ્યાત્મિક જ્ઞાનમાં ઝીરો હો તો જીવનનું તમે મૂલ્ય ના મેળવી શકો. તો વૈરાગ્ય સાનું, વૈરાગ્ય મારી પાસે છે પણ એનામાં હું અટેચ નથી. એ આ જ જ્ઞાન છે આપણા માટે. વૈરાગ્ય હો, મોહ ન હો, સ્નેહ જરૂર હો, બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુઓની મમતાથી મુક્તિ. અને મમતા એટલે આપણને એ શું બાંધે, કર્મ બંધનમાં બાંધે. પણ એ જ આપણી એક કર્તવ્ય કર્મ, જે ભગવાન કહે છે ને, નિયત કર્તવ્ય કર્મ કર, ફળની ઈચ્છા ના રાખ. આપણે એવી અપેક્ષાઓ રાખીએ છીએ જ્યારે આપણે એ બધાથી શું થઈએ છે? આહિત થઈએ છે. અને ગજેન્દ્ર મોક્ષ, પરિવારજનો સામે હતા, શું કરી શકવાના હતા? છેવટે લોકો છે ને એને છોડી દે છે. ચલો જઈએ, હવે કેટલી વાર અહીંયા ઊભા રહીએ. પરિવારજનો જતા રહે ને ત્યારે જ એને એ પ્રેરણા થાય છે કે અહીંયા કોઈ મારું નથી, મારા ભગવાન, અને ભગવાનને યાદ કરે છે અને કમળનું ફૂલ અર્પિત કરે છે. તો ખૂબ જરૂરી છે આને સમજવું. અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રતિ સમભાવ, દુઃખ અને સુખમાં સમભાવ. મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિભાવ. ભગવાનની સેવા, કર્મ કરો, ભગવાનને અર્પણ કરો. અહેતુકી સેવા, ભક્તિભાવ. એકાંતવાસની ઈચ્છા, આપોઆપ એ ઈચ્છા થવા માંડશે કે હા ભાઈ, એકાંતવાસ એટલે કે કોઈ જંગલમાં જઈને તપ કરવું ના. મન ભગવાનની એવી મનન ચિંતનમાં લાગી જાય કે આપણને કોઈ પ્રજલ્પા કરે ને, કોઈના વિશે બોલે ને તો પણ આપણને ઈચ્છા ના થાય. હા ભાઈ, કૃષ્ણ વિશે બોલવા સાંભળવાનું બહુ ગમશે, પણ બીજી બધી બાબતોમાં એવા ઘણા લોકો છે જેને આ બધી વસ્તુમાં બહુ કોઈ ઈચ્છા નથી હોતી, કોઈના વિશે બોલવું અને કોઈના વિશે સાંભળવું. આ ખૂબ જ એક કહેવાય ને કે એક એવો ક્વોલિટી છે એને ડેવલપ કરવી બહુ મુશ્કેલ છે. પણ જો તમને એ આવડી ગયું તો ભગવાન કહે છે ને જ્ઞાન છે. શું કહે છે? આ જ્ઞાન છે, બાકી બધું અજ્ઞાન છે. સામાન્ય જનસમૂહથી અલિપ્ત હોવું, આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર અને પરબ્રહ્મની તાત્વિક શોધ. આ બધાને ભગવાન શું કરે છે? ઘોષિત કરે છે. 13મા અધ્યાયના 8 થી 12મા શ્લોકમાં કે આ જ્ઞાન છે, આ સિવાય જે કંઈ છે તે અજ્ઞાન છે. હવે હું ઘી વિશે કહીશ, જે જાણીને તો બ્રહ્મનો નિત્ય આસ્વાદ કરીશ. આ બ્રહ્મ તથા આત્મા અનાદિ છે તથા મારે આધીન છે. તે આ ભૌતિક જગતના કાર્યકારણથી પર છે. આ પણ ખૂબ મહત્વનો શ્લોક છે જેની ચર્ચા આપણે ઇન ડિટેલ આ અધ્યાય જ એવો છે કે આપણે લેવલ 2માં ખૂબ સારી રીતે એને સમજી શકશું. અને ખરી મોટામાં મોટી ઓવરવ્યૂ લઈએ કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ શું છે, ભગવાન શું અહીંયા આમાં જ્ઞાન આપવા માંગે છે. પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે, છતાં તેઓ ઇન્દ્રિય રહિત છે. તેઓ સર્વ જીવોના પાલન કરનાર હોવા છતાં અનાસક્ત છે. તેઓ પ્રકૃતિના ગુણોથી પર છે, પરંતુ તે સાથે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના એ સ્વામી છે. આ પ્રમાણે મેં કાર્યક્ષેત્ર, જ્ઞાન તથા જ્ઞેયનું સંક્ષિપ્ત વર્ણન કર્યું છે. આને કેવળ મારા ભક્તો જ પૂર્ણપણે સમજી શકે છે અને એ રીતે મારા ભાવ પામે છે. તમે જોઈ શકો છો ને કે આ પક્ષી છે, બે પક્ષી, એક પક્ષીને જોઈ રહ્યું છે. એ કોણ છે? કૃષ્ણ પરમાત્મા. અને આ કર્મ ભોગવાની એ ઈચ્છા જે આત્મા છે, એને આ ભોગવવું છે, આ કરવું છે. પણ એ ભગવાન કહે છે કે આ કાર્યક્ષેત્રનું જ્ઞાન તથા જ્ઞાનનું સંક્ષિપ્ત વર્ણન કર્યું છે. કેવળ મારા ભક્તો જ એને સમજી શકે છે. ગુહ્યતમ જ્ઞાન 9મા અધ્યાયમાં આપણે જોયું ને કે કેવા પ્રકારનું જ્ઞાન આપણને ભગવાને આપ્યું, અને ધીરે ધીરે એમની વિભૂતિઓ વિશે સમજાવ્યું અને એ વિશ્વરૂપ દર્શન કરાવ્યું, અને સાથે ભક્તિ કેવી રીતના કરવી અને
ભક્તના એ વિશેષ લક્ષણોને આપણી સામે સમક્ષ મૂક્યા. અને હવે જ્ઞાન દ્વારા કેવી રીતના ભગવાનની ભક્તિ આપણે એ જ્ઞાન દ્વારા દ્રઢતાથી કરી શકીએ, એ પ્રક્રિયામાં આવી શકીએ. તો ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય જાણવા. 84 લાખ જન્મની આ ચક્રને આપણે જાણવું જોઈએ, હે ને, જેથી કરીને આપણે આ જન્મમાં શું કહેવાય ભગવાનની સેવા દ્વારા શું કરીએ, આપણે આ મુક્ત કહે કે આપણે આ જીવનનો જે લક્ષ્ય છે એને પ્રાપ્ત કરી શકીએ. સંઘની ભૂમિકા શું છે? અહીંયા કહે છે કે 84 લાખ યોની તરફ દોરી જવા માટે સંઘની ભૂમિકા શું છે? એસોસિએશન. સંઘ એટલે એસોસિએશન. આપણે કોની સાથે બેસીએ છીએ, ઉઠીએ છીએ, કેવું વાતાવરણ છે એ નક્કી કરે છે કે આપણે કેવા પ્રકારનું આપણું જીવન આપણે નક્કી કરે છે. જે રીતના ભરત મહારાજ, આ બધી લીલાઓ એ તો મહાન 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 ભગવાનના ભક્ત હતા. તેથી કરીને એમને પોતાના પૂર્વજન્મો પણ યાદ હતા. કેટલી ભગવાનની લીલાઓ છે ને, કે આ બધા પ્રસંગો દ્વારા આપણને શું સમજાવવા માંગે છે કે જીવનનું મૂલ્ય શું છે, મનુષ્ય જીવનનું મૂલ્ય શું છે. કાર્ય કારણ કરતે તું પ્રકૃતિ રુચ્યતે પુરુષ સુખ દુઃખાના ભોક્તૃત્વે હેતુ રુચ્યતે. પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોનો હેતુ કહેવાય છે, અને જીવ આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. એની ઈચ્છા એને કર્મબંધનમાં બાંધે છે, અને એ કર્મબંધન એને આગલું શરીર નક્કી કરે છે. અને આપણે જ આપણા કર્મનું આપણે કારણ છે. કોઈને દોષારોપણ કરવાની આપણી જે ટેવ છે એને આપણે બદલવાની છે. કોના દ્વારા? તો જ્ઞાન પ્રાપ્ત કરીને. તો સતત આ ચિત્ર દ્વારા જોઈએ છે કે આપણને અહીંયા તમે જોયું છે કે કેટલું કષ્ટ છે ને. ભગવાન હાથ લાંબો કરી રહ્યા છે, બધું જ જીવન દિવસ રાત છે. અહીંયા તમે જોવો છો કે આ શું છે? આ આપણી ભવિષ્ય છે. મધમાખી આટલું ડંખ મારી રહી છે, તો એ મધ પડતું એને શું કહેવાય, એને ભોગવવાની ઈચ્છા આપણી એટલી પ્રબળ છે કે જે ખબર છે આ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી પણ આપણે એને આત્મસાત નથી કરી શકતા, કારણ કે દ્રઢ નિશ્ચિતતા સાથે કરવું જોઈએ. અને ભગવાન તો કેટલા દયાળુ અને કૃપાળુ છે, જે આપણા સમક્ષ હાથ લંબાવીને વેઇટ કરી રહ્યા છે આપણું, કે ક્યારે મારું આ પુત્ર કે પુત્રી, આ તો પરમ પિતા છે આપણા, તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રાહ જોઈને બેઠા છે કે પાછો ક્યારે આવે. એક માતા માટે, એક પિતા માટે એના પુત્ર બહાર ગયા હોય ને એ પાછો ક્યારે આવે, છોડીને જતા હોય એને પછી કેટલું દિવસ રાત એક કરીને શું કર્યું હોય. એવી રીતના જ ભગવાન આપણને પ્રકૃતિ આપી, આપણે ઈચ્છા વ્યક્ત કરી, બધી સહુલિયત આપણને આપી, પણ તોય આપણે ભગવાનને ભૂલી ગયા. તો આ જ્ઞાન દ્વારા આપણે ભગવાનને ફરી પાછા આપણા જીવનમાં કેવી રીતના એમની સાથે જોડાવું, અને કયો પ્રોસેસ છે, એ પ્રોસેસ છે ગુરુનું શરણ. તો આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોનો ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંઘને કારણે થાય છે. એ રીતે તે વિભિન્ન યોનિમાં ઇષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. તો આ દરેક 84 લાખ જન્મની આપણી જે જર્ની છે તે જો કેવી છે. અને મનુષ્યમાં પણ 4 લાખ એવા યોનિઓ છે, જેનાથી પછી આપણને એવું આપણને બુદ્ધિ અને જ્ઞાન થાય, જેથી કરીને આપણે ભગવાનની શરણમાં જઈ શકીએ. તો આ પ્રોસેસ કેવી છે એ તમને લેવલ 2માં ઇન ડેપ્થ સમજાવે છે. તો આ 2 પક્ષીઓનું અવલોકન કરો અને તે શું તફાવત છે તો આપણે હમણાં ચર્ચા કરી ચૂક્યા છે. તો પરમાત્મા કેવી રીતે, ક્યાં રહે છે અને કઈ 2 વસ્તુઓ કરે છે? કોઈને ખ્યાલ છે પરમાત્મા શું કરી રહ્યા છે, શું કરે? ચલો બોલો. આજે તો હવે સવારથી હું જ બોલી રહી છું, ક્લાસ ચાલુ થયો છે, તો હવે બધા ચાલો એક્ટિવ થાવ. પરમાત્મા, હરે કૃષ્ણ. પરમાત્મા
ક્યાં રહે છે? હરે કૃષ્ણ. મનરબા માતાજી, હરે કૃષ્ણ. દર્શના માતાજી, બોલો. મને એમના નામ દેખાય છે સ્ક્રીન પર. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. આપણા હૃદયમાં પરમાત્મા શિરોદક સાઈ વિષ્ણુના રૂપે અરે વાહ. તે કઈ બે વસ્તુઓ કરે છે? એ આપણને શું કહેવાય, એ આપે છે, ઇન્ડિકેશન આપે છે. દીપ્તિ માતાજી, તમે કઈ કહેવા માંગો છો? હરે કૃષ્ણ. પરમાત્મા આપણા હૃદયમાં રહે છે માતાજી. પરમાત્મા આપણને હૃદયમાં રહે છે એટલે ધબકારા આપે છે ને શ્વાસ આપે છે. એમ શ્વાસ બંધ થઈ જાય તો પૂરું. દીપ્તિ માતા કોણ છે? તૃપ્તિ માતાજી, હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. એટલે ધબકારા અને શ્વાસ, આપણું હૃદય હંમેશા કાર્યરત રહે છે ને, અને શ્વાસ પણ એની મેળે ચાલુ જ રહે છે. તે પરમાત્માના આભારી છે ને. કોઈને હજી કોઈને એડ કરવું છે? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. અનુમંતા અને અનુદ્રષ્ટા છે, એમ આપણા હૃદયમાં રહે છે પરમાત્મા. તો આ બે ઉપદ્રષ્ટા ને અનુ હા, તો એને થોડું એક્સપ્લેન કરશો તમારા શબ્દોમાં, સરળ શબ્દોમાં, મને પણ સમજે એવું ના. હરે કૃષ્ણ. અહીંયા આપણે જોયું કે એક પક્ષી હે ને જોઈ રહ્યું છે, તો એ શું કરે છે? એ શું કહેવાય? હરે કૃષ્ણ. દ્રષ્ટા. તો ભગવાન આપણે કે આપણે દરેક કર્મોનું, આપણને એવું લાગે કે કેટલા જન્મો અને કેટલા માનવો, અબજો ત્રિભુજો, પણ આપણે જોઈએ કે ભગવાન તો અંશ કણ કણમાં છે હે ને. તો આ પ્રશ્ન જ આપણા મનમાં ઉદ્ભવવો ના જોઈએ, કોઈ કન્ફ્યુઝન ના હોવું જોઈએ. આ કન્ફ્યુઝન જ દૂર કરવા માટેનું આ જ્ઞાન યોગની શરૂઆત છે. કે ભક્તિ કરવી, પણ ભક્તિ કરીને કેવું આપણે આગળ અધ્યાયમાં આપણે કેવું ભોજન વિશે પણ બધાને ખબર છે. આપણે કાલે જોયું દાનનું મહત્ત્વ, એ ડિટેલ ભગવાને આપણને આપી છે. એટલે ઘણી બધી વસ્તુઓ જે આપણે કહેવાય ને કે એને લઈને એક જ્ઞાન દ્વારા એ પ્રોસેસમાં આપણે આવી શકીએ. તો ઉપદ્રષ્ટાનુમંતા, અહીંયા આવ્યો ને શબ્દ, ઉપદ્રષ્ટાનુમંતા ચ વર્તા ભોક્તા મહેશ્વર પરમાત્મેતિ ચાપ્યુક્તો દેહી અસ્મિન પુરુષ પરઃ. છતાં આ દેહમાં એક અન્ય દિવ્ય ભોક્તા છે, જે ઈશ્વર છે, જે સર્વોપરી સ્વામી છે અને સાક્ષી તરીકે છે ને આપણા હૃદયમાં. સ્વામી અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર છે, અને તેમને પરમાત્મા કહેવામાં આવે છે. આ આપણા શબ્દો છે ને, આ ભગવાન પોતે બોલી રહ્યા છે, એમાં કોઈ એડિશન નથી. ખૂબ સરસ આપણા શીલ પ્રભુપાદે આપણને શું કીધું છે, જે કૃષ્ણએ, જે એઝ ઇટ ઇઝ, કૃષ્ણએ અર્જુનને જ્ઞાન આપ્યું, ભગવાને અર્જુનને જ્ઞાન આપ્યું એઝ ઇટ ઇઝ, એ આપણા સમક્ષ આપણા ગુરુએ મૂક્યું છે. એમાં કોઈ ભેળસેળ નથી. તો આ જ્ઞાનમાં પણ આપણને કોઈ બે મત ના હોવા જોઈએ. જે ભગવાન બોલે છે એને જ આપણે અનુલક્ષીને જો જીવન જીવે તો સરળ અને સહજ છે. તો દિવ્ય ભોક્તા કોણ છે? એ પરમાત્મા છે, સર્વોપરી સ્વામી છે, સાક્ષી પણ છે ને. આપણે જે કર્મ કરે છે, પણ મનમાં સવાલ પણ થાય ને, અનુમતિ આપનાર ભગવાને આપણને ફ્રી વિલ આપે છે, જે જેવું ભગવાન જ્ઞાન આપે છે. જ્ઞાનને આપણે અનુસરવું ન અનુસરવું એ આપણી ઈચ્છા. એ ઈચ્છાના કારણે જ આપણે અહીંયા જીવન મૃત્યુના ચક્રમાં ફસાયા છીએ. એટલે આપણે એ જીવન મૃત્યુના ચક્રમાંથી જો છૂટવું હોય તો આપણે ભગવાનની સેવામાં લાગવું જોઈએ. તો જે મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રાકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે છે તે નિશ્ચિત મુકામ પામે છે.
તેની વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તો અહીં તેનો પુનર્જન્મ થશે નહીં. પાછું આ જન્મ મૃત્યુના ચક્રમાં એને આવું જવું પડતું નથી. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક. અને પરીક્ષિત મહારાજ સુખદેવ ગોસ્વામીના પાસેથી શું લઈ રહ્યા છે? જ્ઞાનને અર્જિત કરી રહ્યા છે. તો કેટલાક મનુષ્ય પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જોવે છે, અન્ય કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા જોવે છે. વળી એવા લોકો છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી, પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે. આ લોકો પણ અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોકા છે. અહીંયા કહેવા માગું છું, જેણે આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર નથી. અહીંયા કપિલદેવ એમની માતાજીને જ્ઞાન આપી દે છે, જે એમના પુત્રના શરણે જાય છે. તો જેને કોઈ પણ આધ્યાત્મિક એટલે કે સ્ક્રિપ્ચરનું નોલેજ ન હોય, પણ એ એવા અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે. ખાલી શ્રવણ માત્રથી એવા કોઈ જેણે એને આત્મસાત કર્યા છે, પોતાના જીવનને ભગવાનની ચરણોમાં ધરી દે છે, એવા જ્ઞાની લોકો પાસે જો એ શ્રવણ કરે તો એ પોતાના જીવનનું શું કહે છે, સાંભળીને માત્ર ભગવાનની ઉપાસના કરવા માંડે લાગે તો આ લોકો પણ અધિકારી પુરુષો પાસેથી શરણ કરવાની વૃત્તિ ધરાવવાના હોવાને કારણે વૃત્તિ, શ્રદ્ધા, શરણાગતિ. ભગવાન પણ અર્જુનને જ્ઞાન આપવાની શરૂઆત ત્યારે જ કરે છે જ્યારે સંપૂર્ણ રીતે શરણાગત છે. તો વૃત્તિ ધરાવનારતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. અને આપણે પણ જોયું કે આપણા જીવનમાં આપણે એવા પરિસ્થિતિમાં કોઈ આવે તો આપણી સમક્ષ જે આવે એ સંપૂર્ણ રીતે એને કોઈ સોલ્યુશન જોતું હોય તો એ આવે આપણી પાસે, અને સાંભળવાની એ આપણને ખબર છે કે હું કોઈ પણ સોલ્યુશન કહીશ તો એ ફોલો કરશે. ને તો તમે પણ એવી ઈચ્છા ન ધરાવો કે ચાલ આ તો હંમેશાનું થયું છે. આપણે બોલીએ છીએ એને સોલ્યુશન જોતું, પણ કરે તો પોતાની મનનું જ છે. પણ એના માટે પણ એવા અધિકારીઓ પાસે આપણે શ્રદ્ધા ભાવે શ્રવણ કરવું જોઈએ. તો જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલા જાણે છે, જે એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારે નષ્ટ થાય છે, તે જ વાસ્તવમાં સત્યને જુએ છે. સમભાવ દરેક જીવો પ્રત્યે, દરેક જીવોમાં પરમાત્મા છે. એ લોકો આપણને આ જ્ઞાન મળ્યા પછી આપણે જજ કરવા નથી બેસવાનું, આને લીધે દુઃખી છે, આના લીધે દુઃખી છે. આપણે આપણા માટેનું આપણે જુઓ કે આપણે પ્લેનમાં બેઠા હો તો આપણને શું કહેવામાં આવે, પહેલાં પોતાનું ઓક્સિજન માસ્ક જુઓ, પછી બીજાને સહાયતા કરો. તો પહેલાં આપણે કેટલા ઉન્નત થયા છે, કેટલું આપણામાં એ પરિવર્તન આવે છે, અને એ પરિવર્તન દ્વારા આપણા આચરણ દ્વારા આપણે લોકોને ઉત્સાહિત ને પ્રોત્સાહન આપવાનું છે. નહીં કે લોકોને આપણે બધા જ આપણે જોઈએ કે ધર્મની બાબત હોય તો બધા બીજાને જ્ઞાન આપવા માટે બહુ સૌથી પહેલાં હોય, પણ ફોલો કરવા સૌથી છેલ્લા. તો વેરી ઇમ્પોર્ટન્ટ આ સત્યને સમજવું. સમ સર્વેષુ ભૂતેષુ તિષ્ઠન્ત પરમેશ્વરમ વિનશ્યતસ્ય વિનશ્યંતમ યહ પશ્યંતિ સ પશ્યંતિ. તે જ વાસ્તવમાં સત્યને જુએ છે. તો આ સમજવું કે આ શરીર સાથે જે આપણું અટેચમેન્ટ છે, આ ભગવાન આપણને જીવન જીવવાની સાથે જીવનનું મૂલ્ય શું છે, એના પછીનું જીવન આપણું કેવું હશે, કેવું હોવું જોઈએ, એનું જ્ઞાન આપણને આપે છે. તો જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે, તેમજ એમ પણ જુએ છે કે આત્મા કશું કરતો નથી, તે જ ખરેખર સત્ય જુએ છે. એ ભારત જેવી રીતે એકલો સૂર્ય આ સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. આપણે બધા જ જાણીએ છીએ કે મૃત શરીરમાં ચેતના હોતી નથી. જેમ આત્મા હોય એ શરીરમાં રહેલો એક આત્મા એને
પ્રકાશિત કરે છે ચેતના દ્વારા. તો જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેનો ભેદ જુએ છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. So in this Kali Yuga, the only means of deliverance is chanting the holy name of the Lord. There is no other way. There is no other way. There is no other way. આ કળિયુગમાં આપણા માટે ખૂબ સરળ ને સહજ છે ભગવાન નામનું શરણ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો અહીંયા આ અધ્યાય પૂરો થાય છે. 13મો અધ્યાય. આ સારાંશ જોયો. 6 સવાલો, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, જ્ઞાનનું વર્ણન, જ્ઞાન પ્રાપ્ત કરવાની પ્રક્રિયા, જ્ઞેય, જ્ઞાનનો પદાર્થ, પ્રકૃતિ પુરુષ અને સંગ અને જ્ઞાનની દ્રષ્ટિ. વાંછાકલ્પતરુવશ્ય કૃપા સિંધુ દેવ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. જય શ્રી પ્રભુપાદ. ખૂબ ખૂબ આભાર બધાનો જોડાવા માટે. અને આપણે જપ યજ્ઞ શરૂ કરીએ અને હું લાઈવ સ્ટોપ કરી દઉં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો બધા જપ યજ્ઞ જપ બેગ બધાની તૃપ્તિ માટે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તમારી આવી ગઈ છે જપ બેગ. નહીં હોય તો કૃપા કરીને મેં ટેમ્પલ લિંકમાં જઈને તમે ઓર્ડર કરી શકો છો. અહીંયા લાઈવનું ઓપ્શન મને ક્યાં દેખાતું નથી બહુ છે.